વિડીયોની અંદર સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો। આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે સુનિલભાઈ અને લાલભાઈને। વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। ટ્રેક્ટર છે સોનાલિકા 740 DI અને વેચવાનું છે લાલભાઈ સુનિલભાઈને ટોટલ જવાબદારી સાથે। મોડેલની વાત કરું તો 2012ના મોડેલનું ટ્રેક્ટર છે। કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે। બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો। પહેલા લાલભાઈ અથવા સુનિલભાઈનો કોન્ટેક કરજો। તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે। વિડીયો પૂરો જોતા રહેજો। અને ટ્રેક્ટર જો રૂબરૂ જોવા જવાનું હોય તો લાલભાઈ અથવા સુનિલભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટે ખોટો ધક્કો થશે। બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે આ ટ્રેક્ટરના। બાકી ડોક્યુમેન્ટ કમ્પ્લીટ। કિંમત માત્ર 1,75,000। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો લાલભાઈ અથવા સુનિલભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો। વિડીયો નીચે લાલભાઈ સુનિલભાઈ નામ 99 275 વાળા અથવા 70 1 62 વાળા નંબર પર ફોન કરી અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।